મને ટાલનો પ્રોબ્લેમ હતો, બાલ્ડનેસનો પ્રોબ્લેમ હતો, તો હું ઘણો પરેશાન હતો કે વાળ વગેરે હું પછી કોન્ફિડન્સ માણસનો ડાઉન થઈ જાય છે. એના રિલેટેડ હું એક સજેશન એક રિલેટિવ પાસેથી મેં સજેશન કર્યું કે આપણે આના માટે કંઈ ઓપ્શન હોય તો વાળ વગેરે માટે. તો મને એમણે એક સરનો સજેશન આપ્યું કે આ રીતના આમની ટ્રીટમેન્ટ છે અને મને એક બે રિઝલ્ટ જોવા મળ્યા, તો આમનું મને રિઝલ્ટ સારું લાગ્યું એટલે મેં અમને ત્યાં કરાવ્યું છે. તો હવે મને 9 મહિના થઈ ગયા છે અને હમણાં રિઝલ્ટ મારું સારું છે, ઘણું સારું છે.